Hello, I welcome you all at APSON Motors. Today we have with us Mr. Kirit Dalsaniya. કેમ છો સર? બસ મજામાં. તમે તમારું રિલેશનશિપ APSON મોટર્સ લારે કેવું છે એ બતાવો સર. એપ્સન મોટર્સ જોડે અમારું રિલેશન સારું છે. અમે કંટ્રોલ પેનલ બનાવી છે. એપ્સન મોટર જે બનાવે છે એમની જોડે અમારા ખાસા એવા કંટ્રોલ પેનલ લાગે છે. એપ્સનનું રિઝલ્ટ ઓલ ઓવર પરફોર્મન્સ આ તે બધી રીતના સારું છે. થેન્ક યુ. તમે પ્રોડક્ટ ક્વોલિટીના બારેમાં શું બોલશો APSONના? પ્રોડક્ટ ક્વોલિટીમાં ઇન્ડિયામાં જે મેન્યુફેક્ચરિંગ છે એમાં નંબર 1 કહેતા મને જરાય ખચકાટ નથી. મેં આજ અમારો નવો પ્રોડક્ટ લોન્ચ કર્યો છે ચેતક બાય APSON. એના બારેમાં તમે શું બોલશો સર? એ જે ઇન્ડિયન પ્રાઉડ કહી શકાય કે આ ટાઈપની મોટા રેન્જની પ્રોડક્ટ હાઈ સ્પીડ અને હાઈ વેઇટ સાથે જે ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ થાય એટલે એઝ એ ઇન્ડિયન એકદમ પ્રાઉડ કહી શકાય. થેન્ક યુ સો મચ સર. થેન્ક યુ ફોર જોઈનિંગ અસ.